Hello and welcome back to Let's Learn in Gujarati. કરંટ અફેર્સ ઇન ગુજરાતી સિરીઝમાં આજે આપણે ભારતની 10 સંસ્થાઓ એટલે કે NPL તથા CSIR બનાવટી પાસપોર્ટ અને ચલણી નોટો બંધ કરવા માટે નવી જ પ્રકારની એક શાહી વિકસાવી છે તેના વિશેની માહિતી મેળવીશું. તો કોઈ પણ જાતના ડિલે કર્યા વગર વિડીયોને શરૂ કરીએ. લેટ્સ સ્ટાર્ટ. સર્વપ્રથમ સંદર્ભની વાત કરવામાં આવે તો સાયન્ટિફિક અને ઔદ્યોગિક સંશોધન પરિષદ એટલે કે કાઉન્સિલ ફોર સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ નવી દિલ્હી અને રાષ્ટ્રીય ફિઝિકલ પ્રયોગશાળા એટલે કે નેશનલ ફિઝિકલ લેબોરેટરી જે પણ નવી દિલ્હી ખાતે આવેલી છે, આ બંને સંસ્થાઓ દ્વારા નવા જ પ્રકારની બનાવટી પાસપોર્ટ છાપવા અને ચલણી નોટોની નકલની સમસ્યાને ધ્યાનમાં લઈ તથા આ બંને સમસ્યાઓ સામે લડવા માટે એક નવા પ્રકારની શાહીનો વિકાસ કરવામાં આવ્યો છે. સો વિદ્યાર્થી મિત્રો, અહીં એક ક્વેશ્ચન બની જાય છે કે કઈ બે સંસ્થાઓ દ્વારા પાસપોર્ટ તથા ચલણી નોટોની નકલની સમસ્યાને દૂર કરવા માટે શાહી વિકસાવવામાં આવી છે, તો તેનો આન્સર આપણને CSIR તથા NPL તરીકે મળશે. સો આ શાહી વિકસાવવામાં આવી છે તે શાહી કઈ રીતે ઉપયોગી થઈ શકે તેના વિશે મારે માહિતીની વાત કરવામાં આવે તો આ શાહી એક નવી સુરક્ષા સુવિધા ઉપલબ્ધ કરાવે છે કે જે પોતાને ડુપ્લિકેશનથી સુરક્ષિત કરે છે. આગળ વાત કરીએ તો આ શાહીના શોધોના મુખ્ય તથ્યની વાત કરીએ તો મુખ્ય તથ્યની સર્વપ્રથમ આ શાહી કે જેનો વિકાસ CSIR તથા NPL દ્વારા કરવામાં આવ્યો છે તે એક ઉત્તેજક ડ્યુઅલ એમિસિવ લ્યુમિનેસેન્ટ રંગદ્રવ્યના આધારે બનાવવામાં આવ્યું છે. આ શાહીમાં ફ્લોરોસન્સ અને ફોસ્ફરન્સ ઘટનાની કલ્પનાને આધારે વિકાસ કરવામાં આવ્યો છે. હાલમાં જે ચલણી નોટો ચાલી રહી છે તે ચલણી નોટોની વાત કરવામાં આવે તો આ ચલણી નોટો તરંગ લંબાઈના ઉત્સર્જન સાથે એટલે કે જ્યારે આ નોટો ઉપર જે તે પ્રકાશ પડે છે ત્યારે જે પ્રકાશનું પરાવર્તન થઈ અને કિરણોનું ઉત્સર્જન થાય છે ત્યારે ફક્ત એક જ રંગ પ્રદર્શિત કરે છે. જોકે વૈજ્ઞાનિકોએ વિકસાવેલી આ શાહી નોટ્સ છાપ્યા પછી રંગદ્રવ્યના રંગમાં ફેરફારની સુવિધા આપે છે. સો હાલની અને આ નવી વિકસાવેલી શાહીની તફાવતની વાત કરવામાં આવે તો હાલમાં જે નોટો બજારમાં મળી રહી છે કે ચાલી રહી છે તે ફક્ત એક જ પ્રકારનો રંગ પ્રદર્શિત કરે છે, જ્યારે વૈજ્ઞાનિકોએ કે જે CSIR અને NPL ના વૈજ્ઞાનિકો છે તેમના દ્વારા જે શાહી વિકસાવવામાં આવી છે તે જુદા જુદા રંગદ્રવ્યોના રંગમાં ફેરફારની સુવિધા આપે છે. હવે જોઈએ કે આ નવી વિકસાવેલી શાહી એ કેવા પ્રકારના પ્રકાશમાં કેવા પ્રકારનો રંગ દર્શાવે છે. તો સર્વપ્રથમ એમ્બિયન્ટ લાઇટની વાત કરવામાં આવે એટલે કે સામાન્ય પ્રકાશ વખતે આ શાહી સફેદ રંગ બતાવે છે. જ્યારે આ શાહીને UV લાઇટ્સની સામે રાખવામાં આવે છે ત્યારે તે લાલ રંગ પ્રદર્શિત કરે છે તથા જ્યારે આ UV પ્રકાશને એટલે કે UV સ્ત્રોતને બંધ કરવા અથવા દૂર કરવામાં આવે ત્યારે તે લીલીછમ એટલે કે ગ્રીન કલર દર્શાવે છે. આગળની માહિતીની વાત કરીએ તો અહીં આપણે બે ટર્મ ફ્લોરોસન્સ અને ફોસ્ફરન્સ વિશે માહિતી મેળવીશું. તો પરીક્ષા લક્ષી એવા તમારે બે તથ્યો યાદ રાખવાના છે જે અહીં આપણે ડિસ્કસ કરીશું. સર્વપ્રથમ તથ્ય એવું ડિસ્કસ કરીશું કે આ બંને એટલે કે ફ્લોરોસન્સ અને ફોસ્ફરન્સમાં એક ટાઈપનું રેડિયેશન હોય છે. આ રેડિયેશન ઇલેક્ટ્રોમેગ્નેટિક ટાઈપનું હોય છે જે સ્વભૂમ હોય છે તથા
આ બંનેમાં તફાવતની વાત કરવામાં આવે તો ફ્લોરોસન્સના કિસ્સામાં સ્ત્રોત એટલે કે પ્રકાશ બંધ કર્યા પછી રેડિયેશન અટકી જાય છે, એટલે કે આ ત્વરિત ઘટના છે. ફ્લોરોસન્સના કિસ્સામાં જ્યારે પ્રકાશને દૂર કરવામાં આવે ત્યારે તેનું રેડિયેશન ત્વરિત અટકી જાય છે. જ્યારે બીજી બાજુ ફોસ્ફરસની વાત કરવામાં આવે તો જ્યારે પ્રકાશને જે તે પદાર્થ પરથી દૂર કરવામાં આવે ત્યારે ગ્લો થોડા કલાક સુધી જળવાઈ રહે છે, એટલે કે આ ત્વરિત ના કહી શકાય તેવી ઘટના છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે મુખ્ય તફાવત આ બે ટોપિક યાદ રાખવાના રહેશે. શાના માટે? ફ્લોરોસન્સ અને ફોસ્ફરસ માટે. આગળ વાત કરીએ તો આ નવી શાહીની શોધ કેમ કરવામાં આવી તો તેના વિશે માહિતી મેળવીએ તો આરબીઆઈના 2018-19ના અહેવાલ અનુસાર કે જે આરબીઆઈનો વાર્ષિક અહેવાલ છે તેમના મુજબ ₹500 તથા ₹2000ની નવી નોટોનું ડુપ્લિકેશનનું જોખમ વધારે છે. આપણે સૌ જાણીએ છીએ નોટબંધી પછી આરબીઆઈ દ્વારા 2000 અને 500ની નવી નોટ છાપવામાં આવી હતી. 2018-19ના આરબીઆઈના વાર્ષિક અહેવાલમાં આરબીઆઈ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ નવી નોટો છાપવામાં આવી હતી તેમાં 500 અને 2000ની નોટોનું ડુપ્લિકેશન સરળતાથી થઈ શકે છે. આ અહેવાલમાં વધારાની માહિતીની વાત કરવામાં આવે તો આ અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે તાજેતરમાં લોન્ચ થયેલી ₹500ની નોટોનું ડુપ્લિકેશન 121% જેટલું, જ્યારે ₹2000ની નોટોની નકલ 21.9% જેટલું થઈ શકે છે. આગળ વાત કરીએ તો જે બે સંસ્થાઓ દ્વારા આ શાહી વિકસાવવામાં આવી છે તેમાંની CSIRની વાત કરીએ તો તેની સ્થાપના 1942માં આર્કોટ રામાસ્વામી મુદાલિયર તથા શાંતિ સ્વરૂપ ભટનાગર દ્વારા થઈ હતી. આગળ વાત કરીએ તો પ્રાઇમ મિનિસ્ટર એટલે કે શ્રી નરેન્દ્ર મોદી હોદ્દાની રૂએ આ સંસ્થાના પ્રેસિડેન્ટ હશે. આ સંસ્થાના ડિરેક્ટર જનરલની વાત કરવામાં આવે તો આ સંસ્થાના ડિરેક્ટર જનરલ શેખરસિંહ માંડે હાલમાં કાર્યરત છે. આ સંસ્થાની વિશેષતાની વાત કરવામાં આવે તો આ સંસ્થા ભારતની સૌથી મોટી સંશોધન અને વિકાસ સંસ્થા છે. આગળ વાત કરીએ, માફ કરજો, લખાઈ દીધું. NPL એટલે કે નેશનલ ફિઝિકલ લેબોરેટરી જેની સ્થાપના 1947માં થઈ હતી, જે એક CSIRની અંદર આવતી જ સંસ્થા છે, એટલે કે NPLની પેરેન્ટ બોડી એ CSIR છે. અહીં વાત કરીએ તો આ સંસ્થાના ડિરેક્ટર DK અસવાલ છે. આ સંસ્થાની વધુ માહિતીની વાત કરવામાં આવે તો ભારતની રાષ્ટ્રીય ભૌતિક પ્રયોગશાળા નવી દિલ્હીમાં સ્થિત તે આવેલી છે. તે ભારતની માપન ધોરણોની પ્રયોગશાળા છે. તે ભારતમાં SI એકમોના ધોરણોને જાળવે છે અને વજન અને પગલાના રાષ્ટ્રીય ધોરણોને માપાંકિત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ હતો CSI અને NPL દ્વારા શોધવામાં આવી નવી ઇંક કે જેનો ઉપયોગ પાસપોર્ટ તથા ચલણી નોટોમાં થશે. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલ લેટ્સ લર્ન ઇન ગુજરાતી તથા આ વિડીયોની PDF તમે લેટ્સ લર્ન ગુજરાતી ઓફિશિયલ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. વિડીયો જોવા માટે આભાર.